नमस्कार मित्रों, वेलकम बैक टू माय चैनल जॉब डेली अपडेट। तो आज आपणे वात करीशुं NHM માં अलग अलग वेकेंसीओ बहार पड़ी छे बेल जिल्लामां तेना विशे। आ उपरांत जणावानुं के हवे पछी आपनी विडियोमां आपनी चैनल उपर बे वार विडियो छे ए प्रस्तुत करवामां आवशे, एक सवारे 11 વાગે અને એક સાંજે 6 વાગે। તો વિડિયો જોવાનું ચૂકતા નહીં। જેમાં પહેલી વેકેન્સી છે ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી આરોગ્ય શાખા ડાંગ જિલ્લામાં, જેમાં નેશનલ હેલ્થ મિશન અંતર્ગત 11 માસના કરાર આધારિત વેકેન્સી માટે અરજીઓ મંગાવવામાં આવેલી છે। અરજી છે તમારી તારીખ 6/9/2021 ને સોમવારના 10 કલાક સુધીમાં તમારે અરજી છે એ રજિસ્ટર AD અથવા તો સ્પીડ પોસ્ટથી મોકલવાની રહેશે। દરેક પોસ્ટ માટે તમારે અલગ અલગ અરજી કરવાની રહેશે। તો ચાલો જોઈ લઈએ કે કઈ કઈ વેકેન્સી બહાર પડી છે। પહેલી વેકેન્સી છે કોલ્ડ ચેઇન એન્ડ વેક્સિન લોજિસ્ટિક આસિસ્ટન્ટ, જે જિલ્લા ખાતે રહેશે અને આ પોસ્ટ માટે પગાર ધોરણ 10,000 રહેશે। આ પોસ્ટ માટે એક જગ્યા ખાલી છે અને લાયકાતની વાત કરીએ તો તમે SSC પાસ કરેલું હોવું જોઈએ, ITIમાંથી રેફ્રિજરેટર અને એરકન્ડિશનિંગનો કોર્સ કરેલો હોવો જોઈએ, કમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ અને 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ। વયમર્યાદાની વાત કરીએ તો તમારી વયમર્યાદા છે એ 18 થી 40 વર્ષની હોવી જોઈએ। નેક્સ્ટ વેકેન્સી છે રિક્સરોલ કાઉન્સિલર સિક્સ સેલ એનિમિયા કંટ્રોલ પ્રોગ્રામ ખાતે, જે જિલ્લા ખાતે જ રહેશે અને આ પોસ્ટ માટે જો તમે ગ્રેજ્યુએટ કર્યું હશે તો તમારો પગાર 12,000 અને પોસ્ટ ગ્રેજ્યુએટ કર્યું હશે તો 16,000 રહેશે। આ પોસ્ટ માટે એક જગ્યા ખાલી છે અને લાયકાતની વાત કરીએ તો તમે ગ્રેજ્યુએટ કે પોસ્ટ ગ્રેજ્યુએટ છે એ સોશિયલ વર્ક, સાયકોલોજી, સોશિયોલોજી અથવા તો હોમ સાયન્સમાં પાસ કરેલું હોવું જોઈએ। આ ઉપરાંત તમને આરોગ્ય ક્ષેત્રનો 1 થી 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ અને જો તમે કાઉન્સિલિંગની કામગીરીમાં અનુભવ ધરાવતા હશો તો તમને પહેલી પસંદગી આપવામાં આવશે। આ ઉપરાંત તમને કમ્પ્યુટરનું નોલેજ હોવો જોઈએ અને ડેટા મેનેજમેન્ટ ની કામગીરીની આવડત હોવી જોઈએ। વયમર્યાદાની વાત કરીએ તો તમારી વય છે એ 18 થી 45 વર્ષ સુધીની હોવી જોઈએ। બંને પોસ્ટ છે એ 11 માસના કરાર આધારિત હોવાથી તમને રેગ્યુલર તરીકે ભવિષ્યમાં કોઈ પણ પ્રકારનો હક કે દાવો રહેશે નહીં। પોસ્ટ માટે કોઈ પણ કારણસર તેમાં ફેરફાર કરવાની આવશ્યકતા ઊભી થશે તો તે નિમણૂક આપવા તથા ન આપવાનો હક છે એ માત્ર ને માત્ર પસંદગી સમિતિનો રહેશે। અરજી મોકલવાનું સરનામું છે સભ્ય સચિવ શ્રી ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી અને અધિક જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી આરોગ્ય શાખા ડાંગ જિલ્લા પંચાયત આહવા। નેક્સ્ટ વેકેન્સી છે ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી રાજકોટ જિલ્લાના તાલુકા કક્ષાએ અર્બન હેલ્થ સેન્ટર અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તથા તેના ગ્રામ્ય કક્ષાએ અલગ અલગ વેકેન્સી માટે 11 માસના કરાર આધારે વોક ઇન ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં પહેલી વેકેન્સી છે ફાર્માસિસ્ટ RBSK, જેની સંખ્યા છે 16 જગ્યાઓ બહાર પડી છે। આ પોસ્ટ માટે 13,000 પગાર ધોરણ રહેશે। કાતની વાત કરીએ તો તમે માન્ય યુનિવર્સિટીની ડિગ્રી અથવા ડિપ્લોમા ઇન ફાર્મસી અને ગુજરાત ફાર્મા કાઉન્સિલમાં રજીસ્ટ્રેશન થયેલા હોવા જોઈએ। આ ઉપરાંત તમને કમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ। નેક્સ્ટ વેકેન્સી છે લેબ ટેકનિશિયન NHM NUHMની જગ્યા, જે 2 ખાલી છે। આ પોસ્ટ માટે તમને 13,000 પગાર ચૂકવવામાં આવશે। લાયકાતની વાત કરીએ તો તમે કેમેસ્ટ્રી અને માઇક્રોબાયોલોજીમાં મુખ્ય વિષય સાથે BSCની ડિગ્રી પ્રાપ્ત કરેલી હોવી જોઈએ અથવા તો તમે ઓર્ગેનિક કેમેસ્ટ્રી કે માઇક્રોબાયોલોજી સાથે MSSC થયેલ હોવા જોઈએ અને માન્ય સંસ્થાનું અથવા ગુજરાત રાજ્યની મેડિકલ કોલેજનું લેબોરેટરી ટેકનિશિયન ટ્રેનિંગ કોર્સનું સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે। આ ઉપરાંત તમને લેબોરેટરી વર્કના પ્રેક્ટિકલનો અનુભવ પણ હોવો જોઈએ। નેક્સ્ટ વેકેન્સી છે સ્ટાફ નર્સ NHM CMTC માટે, જેની 9 જગ્યા ખાલી છે। આ પોસ્ટ માટે તમને 13,000 પગાર ચૂકવવામાં આવશે। લાયકાતની વાત કરીએ તો તમે નર્સિંગ કાઉન્સિલિંગની માન્ય RNN GNM નર્સિંગ કોર્સ પાસ કરેલું હોવું જોઈએ। આ ઉપરાંત તમને રજીસ્ટ્રેશન કરાવેલું હોવું જોઈએ। નેક્સ્ટ વેકેન્સી છે FSW માટે, જેની 13 જગ્યા ખાલી છે। આ પોસ્ટ માટે તમને પગાર 12,500 આપવામાં આવશે। લાયકાતની વાત કરીએ તો તમે FSW અથવા તો NM નો કોર્સ પાસ કરેલો હોવો જોઈએ અને તમે રજીસ્ટ્રેશન કરાવેલું હોવું જોઈએ। વોક ઇન ઇન્ટરવ્યૂની વાત કરીએ તો ક્રમ નંબર 1 અને 2 છે, તે માટે વોક ઇન ઇન્ટરવ્યૂ 3/9/2021 ના રોજ રાખેલું છે, જ્યારે ક્રમ નંબર 3 અને 4ની જગ્યા માટે તારીખ 4/9/2021 સવારે 9:30 થી 11:30 કલીક સુધીમાં તમારે રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે। શૈક્ષણિક લાયકાત, અનુભવ, ઉંમર, તમામ આધારોની પ્રમાણિત નકલો અને તાજેતરના ફોટોગ્રાફ્સ સાથે જિલ્લા આરોગ્ય અધિકારી આરોગ્ય શાખા જિલ્લા પંચાયત રાજકોટ ખાતે તમારે હાજર રહેવાનું રહેશે। તમામ પ્રમાણપત્રો અને આધારો તમારે ફરજિયાત લાવવાના રહેશે અને ઇન્ટરવ્યૂમાં તમારે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે। થેન્ક યુ।